વેજ કુકિંગ ટિપ્સમાં તમારું સ્વાગત છે. આજે હું શેર કરવાની છું મોસ્ટ પોપ્યુલર સાઉથ ઇન્ડિયન સ્ટાઇલની કોકોનટ ચટણી. જો એકવાર તમે આ સ્ટાઇલની ચટણી ચાખી લીધી ને તો દર વખતે આ જ સ્ટાઇલથી તમે ચટણી બનાવતા થઈ જશો અને સાંભાર કરતાં પણ વધારે આ ચટણી ખવાશે. તો મારો વિડીયો જોયા પછી જો તમને મારી રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો ચલો શરૂ કરીએ આપણે ચટણી બનાવવાનું. ચટણી બનાવવા માટે આપણે એક નારિયેળ લઈ લઈશું અને એના અંદરના પાર્ટને આપણે શેલમાંથી છૂટું પાડી લેવાનું છે. ત્યાર પછી આપણે એની ડાર્ક બ્રાઉન કલરની જે સ્કિન છે એને પીલર નાઇફની મદદથી આપણે રિમૂવ કરી લઈશું, કેમ કે એનાથી ચટણીનો કલર આપણો એકદમ વ્હાઈટ જ રહેશે. કોકોનટની ચટણીને તમે સૂકા ટોપરાની છીણમાંથી પણ બનાવી શકો છો, પણ જે આપણે ફ્રેશ નારિયેળમાંથી ચટણી બનાવી હશે એ સ્વાદમાં એકદમ પરફેક્ટ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ બનશે. હવે આપણે નાઇફની મદદથી એના મોટા મોટા ટુકડા કરી લેવાના છે, જેથી તે મિક્સર જારમાં ઇઝીલી ફિટ થઈ જાય. અહીંયા મેં નારિયેળની ક્વોન્ટિટી એપ્રોક્સિમેટ 300 ગ્રામ જેટલી લીધેલી છે. હવે આ કટ કરેલા નારિયેળના ટુકડાને આપણે મિક્સર જારમાં ક્રશ કરવા માટે ટ્રાન્સફર કરી લેવાના છે અને મિક્સર જારમાં આપણે બીજા ઇન્ગ્રેડિયન્ટ પણ એડ કરવાના છે. તો અહીંયા મેં 1/4 કપ જેટલા થોડા રોસ્ટેડ અને ફોતરા વગરના હોય એવા સિંગદાણા લીધા છે, જે રેડીમેડ છે. તમે કાચા સિંગદાણાને થોડા ગરમ કરી તેના ફોતરા રિમૂવ કરીને પણ તમે લઈ શકો છો. ત્યાર પછી આપણે એડ કરીશું 10 થી 12 મીઠા લીમડાના પાન, જેનાથી એકદમ લાઇટ ગ્રીનિશ કલરની ચટણી બનશે. પણ મીઠા લીમડાના પાન બહુ જ હેલ્ધી છે, એટલે હું એને વધારે ઉપયોગમાં લેતી હોઉં છું. ત્યાર પછી આપણે એડ કરીશું આદુનો નાનો ટુકડો અને સ્વાદ અનુસાર લીલા મરચાં. જો તમને થોડું વધારે સ્પાઇસી પસંદ હોય તો લીલા મરચાં થોડા વધારે તમે એડ કરી શકો છો. પછી આપણે 1/2 કપ જેટલું ખાટું દહીં લેવાનું છે, કેમ કે અહીંયા ચટણીની ખટાશ માટે આપણે દહીંનો જ ઉપયોગ કરવાનો છે. ત્યાર પછી સ્વાદ અનુસાર આપણે સોલ્ટ એડ કરી દઈશું અને થોડું પાણી એડ કરી દઈશું, એટલે ગ્રાઇન્ડ થઈ શકે મિક્સરમાં. હવે આપણે મિક્સરમાં એને ક્રશ કરી લઈશું. આપણે વચ્ચે વચ્ચે થોડું પાણી ઉમેરીને ક્રશ કરીશું. અહીંયા તમારે ચટણીની જેવી થિકનેસ જોઈએ એ પ્રમાણે આપણે પાણી એડ કરતા જવાનું છે અને ક્રશ કરતા જવાનું છે. પણ આપણે અહીંયા મિક્સર જારમાં જ આપણે પાણી એડ કરી દઈશું. એક વખત ક્રશ થઈ ગયું બધું પછી આપણે ઉપરથી પાણી નથી રેડવાનું, નહીં તો એ પ્રોપરલી કમ્બાઈન નહીં થાય અને ચટણી તમારી થોડી વોટરી લાગશે. તો અહીંયા મારે 400 ml જેટલું પાણી વપરાયું છે. હવે આપણે આ ચટણીને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને જો તમને થોડું મીઠું ઓછું લાગે તો આ ટાઈમે તમે એડજસ્ટ કરી શકો છો અને સારી રીતના આપણે એને મિક્સ કરી લઈશું. હવે આ ચટણી ઉપર આપણે ઉપરથી વઘાર રેડવાનો છે, તો એના માટે આપણે એક વઘાર્યું કે પછી એક પેન લઈ લઈશું અને સ્ટવની ફ્લેમને આપણે હાઈ સેટ કરી દઈશું. હવે આપણે 2 થી 3 ટેબલસ્પૂન જેટલું આપણે ઓઇલ એડ કરીશું. અહીંયા મેં મસ્ટર્ડ ઓઇલનો ઉપયોગ કર્યો છે, પણ તમે જે ઘરમાં યુઝ કરતા હોય એ કોઈ પણ ઓઇલ લઈ શકો છો, જેમ કે સનફ્લાવર ઓઇલ, પીનટ ઓઇલ, કોકોનટ ઓઇલ. હવે આપણે તેલમાં 1/4 ટીસ્પૂન જેટલી રઈ એડ કરી લેવાની છે અને રઈ આપણે કકડી જાય એટલે આપણે સ્ટવની ફ્લેમને ઓફ જ કરી દઈશું, એટલે આપણો વઘાર બળી ન જાય. હવે આપણે એમાં એડ કરવાનું છે ચપટી હિંગ, 4 થી 5 સૂકા લાલ મરચાં અને 4 થી 5 મીઠા લીમડાના પાન. હવે આપણે એને થોડું હલાવીને ચટણી ઉપર રેડી દઈશું. અહીંયા જો તમને અડદની દાળ પસંદ હોય તો તેને 1 ટીસ્પૂન જેટલી વઘારમાં તમારે એડ કરી દેવાની છે અને એને સ્લો ફ્લેમ પર થોડી રોસ્ટ કરીને તમે એ વઘારને આ જ રીતના યુઝ કરી શકો છો. હવે આપણે આ ચટણીને મિક્સ કરી લઈશું. તો ચટણી સર્વ કરવા માટે રેડી છે. તમે આ ચટણીને ઢોસા, ઇડલી, મેંદુવડા, ઉત્તપમ અને ઘણી બધી રેસીપીમાં તમે સર્વ કરી શકો છો અને આ ચટણીને તમે 1 વીક સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. અને જો વધારે ટાઈમ તમારે સ્ટોર એને કરવું હોય તો તમે ફ્રીઝર સેફ કન્ટેનરમાં ભરીને ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો. તો આપણે ફરીથી મળીશું એક બીજી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.